હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું એકદમ મોતી જેવા છૂટા છૂટા સાબુદાણા પલાળવાની ઇન્સ્ટન્ટ રીત તમારી સામે શેર કરીશ. વ્રતમાં આપણે સાબુદાણા વડા, સાબુદાણા ખીચડી, કટલેસ વગેરે ઘણી ચીજો બનાવીએ છીએ. અને હા, સાબુદાણાની ખીચડી બનાવવામાં ઘણા લોકો કહેતા હોય છે કે સાબુદાણાની ખીચડી છૂટી છૂટી નથી બનતી અને ચીપકતી જાય છે. અને સાબુદાણા ખીચડી બનાવવા માટે આપણે સાબુદાણાને 3 થી 4 કલાક પલાળવા પડે છે, પછી જ ખીચડી બને છે. તો અહીંયા હું તમને એક ટ્રીક બતાવીશ, તેનાથી સાબુદાણા ફક્ત 15 મિનિટમાં છૂટા છૂટા મોતી જેવા પલળીને તૈયાર થશે. તો આજ હું તમને એકદમ મોતી જેવા છોટા છોટા સાબુદાણા કઈ રીતના પલાળવા તેની રીત બતાવીશ. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલા એક વાસણમાં 2 ગ્લાસ પાણી ગરમ થવા મૂકીશું. પાણીને બરાબર ઉકાળવાનું છે. પાણી ઉકળે છે ત્યાં આપણે સાબુદાણા તૈયાર કરી લઈએ. તો એક બાઉલમાં 1 કપ સાબુદાણા લઈશું. તેને સારી રીતના 2 થી 3 વાર પાણીથી ધોઈ લઈએ. ત્યાં આપણું પાણી પણ સારી રીતના ઉકળી ગયું છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને તે ગરમ પાણીને સાબુદાણામાં ઉમેરી દઈશું. અને એક ટ્રીક છે, તેને ધ્યાનથી જોજો. બધું જ પાણી ઉમેરી દઈશું. સાબુદાણા સારી રીતના પાણીમાં ડૂબી જવા જોઈએ અને સાબુદાણાની ઉપર 1 ઇંચ જેટલું પાણી રાખવાનું. હવે તેને ઢાંકીને 5 મિનિટ રહેવા દઈએ. 5 મિનિટ પછી સાબુદાણાને ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો સાબુદાણા ફક્ત 5 મિનિટમાં થોડા થોડા પલળી ગયા છે. તો ઉપરનું જે પાણી છે તે કાઢી લઈએ. બાકીનું આટલું પાણી તેમાં રહેવા દઈએ, એટલે સાબુદાણા પલળીને સોફ્ટ થઈ જાય. હું તમને બતાવું, આ રીતના હાથ રાખીએ તો પાણી બિલકુલ ઉપર ના આવે તેટલું પાણી રાખવાનું છે. ફરી ઢાંકીને 10 મિનિટ રહેવા દઈએ. ટોટલ 15 મિનિટમાં આપણા સાબુદાણા એકદમ મોતી જેવા છૂટા છૂટા તૈયાર થશે. સાબુદાણાની ખીચડી કે ગમે તે રેસીપી બનાવવા માટે જુઓ છો ને, ફક્ત 15 મિનિટમાં કેટલા સરસ મોતી જેવા છૂટા છૂટા એક એક દાણામાં સાબુદાણા તૈયાર થયા છે. તો તમે પણ આ ટ્રીકને ફોલો કરો. તમારા સાબુદાણા પણ ફક્ત 15 મિનિટમાં આવા એક એક દાણામાં મોતી જેવા તૈયાર થશે. તમને દાણાને દબાવીને પણ બતાવું તો એકદમ સરસ ફૂલીને સોફ્ટ થઈ ગયો છે. તો જરૂર એક વખત ટ્રાય કરજો. તમારે કોઈ પણ ફરાળી રેસીપી બનાવવી હશે તો મિનિટોમાં બનીને તૈયાર થઈ જશે. સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.